અમે આ મેસેજ CERS કન્ઝ્યુમર એજ્યુકેશન એન્ડ રિસર્ચ સેન્ટરને મોકલીએ છીએ. એનું કારણ કે અમે CERS કન્ઝ્યુમર એજ્યુકેશન રિસર્ચ સેન્ટરે અમને ખૂબ જ મદદ કરી છે. તેને અમે અભિનંદન પાઠવીએ છીએ. અને ખાસ જણાવવાનું કે દરેકને અમે કહીએ છીએ કે તમને કોઈ પણ જાતની તકલીફ હોય તો CERS કન્ઝ્યુમર એજ્યુકેશન રિસર્ચ સેન્ટરની મદદ લો. અમોએ શિવરંજની પાસે ભગવતી જ્વેલર્સની દુકાન છે. તેમાંથી સોનાની વીંટી અને સોનાની ચેન ખરીદી હતી અને બંને દાગીના ખરાબ નીકળ્યા. વીંટીમાં અમને નંગવાળી વીંટી હતી. કીધું વર્ષો સુધી આ નંગ નીકળે નહીં, કશું ના થાય. અમે બેઠા છે ને અને 3 જ મહિનામાં નંગ નીકળી ગયા, વીંટી વળી ગઈ. ચેનનું હુક્સ હતું એ બી નબળું હતું. એ તો મારી બેબીએ ચેનનું હુક્સમાં સેફ્ટી પિન ભરાવીને પહેરી હતી તો બચી ગઈ. નહીંતર અમારી આશરે 50,000ની ચેન પડી ગઈ હોત. તેના માટે પણ અમે એમને ફરિયાદ કરી કે ભાઈ આવી રીતે વીંટી બી બગડી ગઈ છે ને ચેન પણ અમારે ખરાબ છે. તો કે એ તમારી પહેરવાની રીત આખી અલગ છે. આવી રીતે ના પહેરાય, આમ ના પહેરાય, વળી જાય. એમાં અમારો વાંક ના હોય. ચેનમાં બી સેફ્ટી પિન તમે ભરાવી તો સારું થયું. બાકી અમારી ચેન નબળી નથી, એ તમારો વાંક છે. બધો વાંક અમારો જ કાઢતા હતા. મેં કીધું ભાઈ જો તમે આ રીતે કરશો તો હું CERSની મદદ લઈશ. તો મને ક્યાં તમારાથી થાય કરી લો, કોઈ વાંધો નહીં. અમે CERSથી ગભરાતા નથી ને અમે ખરેખર CERSની મદદ લીધી અને અમે તેમના ઉપર કેસ કર્યો CERSમાંથી. અને વીંટીના પૈસા GST સાથે પૂરેપૂરા અમને પાછા મળ્યા. તદુપરાંત અમને ચેન પણ બદલવાનું કીધું તો અમે ના પાડી ને એના હુક્સ પણ મજબૂત કરી આપ્યા. આ માટે દરેકને અમે કહીએ છીએ તમને આવી કોઈ બી છેતરપિંડી તમારી સાથે થાય, તમને કોઈ વસ્તુ લીધી હોય ને ખોટા જવાબ આપો તો CERS કન્ઝ્યુમર એજ્યુકેશન રિસર્ચ સેન્ટરની મદદ જરૂર લો. વગર ગભરાએ ત્યાં આગળ જાઓ, તેમને વાત કરો, તમને મદદ મળશે. અમને પણ મળી છે. અમે CERSના ખૂબ ખૂબ આભારી છે અને CERSને અભિનંદન આપીએ છીએ.